निकेतन शिक्षण संकुल मार्टिक स्वागत करूं छु। तो विद्यार्थी मित्रों आज नो आपो जो वीडियो लेक्चर छे ए धोरण 11 कॉमर्स विषय छे वाणिज्य व्यवस्था ने संचालन। पाठ नंबर 1 छे धंधा नो स्वरूप हेतु અને કાર્ય। तो विद्यार्थी मित्रों आज नो आपो जो वीडियो लेक्चर नो जो टॉपिक छे ए धंधा नो व्यवसाय धंधो व्यवसाय અને રોજગાર વચ્ચેનો તફાવત આપો। તો વિદ્યાર્થી મિત્રો આપણે અગાઉના જે વિડિયો લેક્ચર હતા એની અંદર આર્થિક પ્રવૃત્તિના જે પ્રકાર હતા ધંધો વ્યવસાય અને રોજગાર એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી ચૂક્યા છે અને આજનો આપણો જે પ્રશ્ન છે ધંધો વ્યવસાય અને રોજગાર વચ્ચેનો તફાવત એ આપણે સમજવાનો છે। તો એના કુલ જોઈએ તો 7 મુદ્દા છે। तो આપણે આ તફાવતની શરૂઆત કરીએ। તો પહેલો મુદ્દો છે કાર્યનું સ્વરૂપ। તો વિદ્યાર્થી મિત્રો ધંધામાં જોઈએ તો કઈ કાર્યનું સ્વરૂપ હોય છે તો નાણાંના બદલામાં ગ્રાહકને વસ્તુ અને સેવાનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે। ધંધો લઈને બેઠા હોય તો ધંધાની અંદર ધંધાનો જે માલિક છે એ માલિક જે ગ્રાહક હોય છે ग्राहक ने नाना ना बदला में सुख पड़े छे तो कहे छे कि वस्तु अने सेवा नो पुरवठो पूरो पड़े छे। तो आ वात थई धंधानी। हवे जोईए व्यवसाय में शुं थाय छे। तो व्यवसाय नी वात करीए तो व्यवसाय में नाना बदला में व्यक्तिगत के धंधा की बुद्धि थी सेवा आपवामां आवे छे। तो विद्यार्थी मित्रों आपणे अगाउ पण ज्यारे व्यवसाय एटले शुं વ્યવસાયની લાક્ષણિકતાઓ સમજાવો એ પ્રશ્નમાં આપણે સમજી ગયા હતા કે વ્યવસાયની અંદર સેવાના બદલામાં આપણે ફી મેળવીએ છીએ। તો અહીંયા પણ અહીંયા શું થાય છે તો ફીના બદલામાં વ્યક્તિગત કે ધંધાકીય બુદ્ધિ થી શું આપવામાં આવતી હોય છે સેવા પૂરી પાડવામાં આવતી હોય છે। હવે આપણે ત્રીજું જોઈએ રોજગાર। તો રોજગારની અંદર શું થાય છે તો રોજગારમાં કરાર અને નિયમ અનુસાર કાર્ય કરવાનું હોય છે। અગાઉ આપણે સમજી ગયા હતા કે રોજગારમાં એટલે કે નોકરીમાં શું કરવામાં આવે છે કરાર અને કરારમાં જે નિયમો હોય એ નિયમ અનુસાર કર્મચારીએ કામ કરવાનું હોય છે। તો વિદ્યાર્થી મિત્રો આ આપણે મુદ્દા નંબર 1 ની વાત કરી। હવે આપણે મુદ્દા નંબર 2 ની વાત કરીએ લાયકાત। તો ધંધાની વાત કરીએ તો ધંધાની અંદર કોઈ શૈક્ષણિક લાયકાત અનિવાર્ય નથી। વિદ્યાર્થી મિત્રો આપણે ધંધો કરવો હોય તો વિશિષ્ટ લાયકાતની કે શૈક્ષણિક લાયકાતની આપણે જરૂર પડતી નથી। અભણ માણસ પણ પોતાની આવડત અનુસાર ધંધો ચાલુ કરવો હોય તો કરી શકતો હોય છે। એટલે કે અહીંયા કોઈ પણ શૈક્ષણિક લાયકાતની જરૂર પડતી નથી। વ્યવસાયની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો વ્યવસાયમાં શૈક્ષણિક લાયકાત તાલીમ અને વિશિષ્ટ જ્ઞાનની જરૂર પડતી હોય છે। વિદ્યાર્થી મિત્રો વ્યવસાય કરવો હોય ધારો કે આપણે ડોક્ટર બનવું હોય તો ડોક્ટર બનવા માટે આપણને શું જરૂરી છે તો શૈક્ષણિક લાયકાત હોવી જરૂરી છે। બીજું તાલીમ જરૂરી છે અને વિશિષ્ટ જ્ઞાન હોવું જરૂરી છે તો જ આપણે વ્યવસાય કરી શકીએ છીએ। એટલા માટે વ્યવસાયની અંદર શૈક્ષણિક લાયકાત તાલીમ અને વિશિષ્ટ જ્ઞાનની જરૂર પડે છે। રોજગારની અંદર જોઈએ તો રોજગારમાં કાર્યના સ્વરૂપ અનુસાર લાયકાત જરૂરી છે। તો રોજગારમાં શું કહે છે કે કાર્યના સ્વરૂપ અનુસાર લાયકાત આપણે કેવું કાર્ય કરવાનું છે એ અનુસાર આપણને લાયકાતની જરૂર પડે છે। મારે જો ભણાવવાનું કાર્ય કરવું હોય તો પછી મારે શૈક્ષણિક લાયકાત તરીકે બીએડ હોવું જરૂરી છે તો હું ભણાવવાનું કાર્ય કરી શકું છું નકર હું ભણાવવાનું કાર્ય કરી શકીશ નહીં। તો વિદ્યાર્થી મિત્રો આ મુદ્દા નંબર 2 હતો। હવે આપણે મુદ્દા નંબર 3 જોઈએ બંધો કે વળતર। તો ધંધાની વાત કરીએ તો ધંધામાં આપણને બંધો કે વળતર તરીકે શું મળતું હોય છે તો નફો મળતો હોય છે। ધંધામાં આપણને શું મળે છે વળતર તરીકે નફો મળે છે જ્યારે વ્યવસાયમાં વળતર તરીકે આપણને શું મળે છે તો કે ફી મળે છે। વ્યવસાયમાં આપણને શું મળતું હોય છે વળતર તરીકે ફી મળે છે। જ્યારે રોજગારની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો રોજગાર એટલે
રોજગારની વાત કરીએ તો રોજગારની અંદર માલિક
જો પસંદ આવ્યું હોય તો લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. અસ્તુ જય હિન્દ જય ભારત.